हेलो फ्रेंड्स, नमस्ते। सुमिता किचन कॉर्नर में तमारू स्वागत है। आज આપણે બનાવીશું કટકી કારેલાનું શાક। તો કારેલા ભરવાની માથાકૂટ વગર આ શાક ખૂબ જ ઝડપથી બની જાય છે અને તે ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે અને તે સ્વાદમાં જરા પણ કડવું નથી લાગતું। તો ચાલો બનાવીએ કટકી કારેલાનું શાક। જો રેસીપી સારી લાગે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો। तो कटकी कारेलाનું શાક બનાવવા માટે આપણે આ રીતે કારેલા લીધા છે। કારેલાની આપણે છાલ કાઢી લેશું। તો આપણે આ રીતે કારેલાની છાલ કાઢીને તેને બે ટુકડામાં કટ કરી લેશું અને વચ્ચે કટ લગાવીને તેમાં જે બીજનો ભાગ હોય તે કાઢી લેવાનો છે। તો આપણે આ રીતે બધા કારેલામાં છાલ કાઢીને અંદરથી બીજ કાઢી લેવાના છે। तो આપણે બધા કારેલાના બીજ અને છાલ કાઢી લીધા છે। હવે આ કારેલાના આપણે થોડા મીડિયમ સાઈઝના ટુકડા કરવાના છે આ રીતે। હવે આ ટુકડાને બાફવા માટે તેને આપણે કુકરમાં લઈ લેશું। 1 ગ્લાસ પાણી એડ કરશું, 1 ચમચી મીઠું એડ કરશું। એકદમ સારી રીતે મિક્સ કરીને કુકરનું ઢાંકણ બંધ કરીને 1 સીટી થવા દેશું। 1 સીટીમાં આપણા કારેલા એકદમ સરસ બફાઈ જશે। तो આપણે કારેલામાં 1 સીટી થઈ ગઈ છે। આપણે કારેલા જોઈ લેશું તો કારેલા એકદમ સરસ બફાઈ ગયા છે। આ રીતે આંગળીથી પ્રેસ કરી તો કારેલું એકદમ સરસ દબાય છે। હવે આ કારેલાને આપણે ચાણીમાં કાઢી લેશું। ત્યારબાદ આપણે કારેલામાં એડ કરવા માટે ચણાનો લોટ શેકી લેશું। તો આપણે ગેસની ફ્લેમ મીડિયમ ટુ સ્લો રાખીને લોટને શેકવાનો છે। તો ચણાના લોટનો કલર થોડો હલકો બ્રાઉન થાય ત્યાં સુધી તેને શેકવાનો છે। तो હવે આપણે શાકમાં એડ કરવા માટેના મસાલા જોઈ લેશું। તો આપણે શેકેલો ચણાનો લોટ, 2 મીડિયમ સાઈઝની ડુંગળી ઝીણી કટ કરેલી, 7 થી 8 ઝીણી ચોપ કરેલી લસણ, લસણવાળું મરચું, મીઠું, ધાણા જીરું, હળદર અને હિંગ અને સાથે આપણા કારેલા પણ બફાઈને તૈયાર છે। હવે આપણે શાકનો વઘાર કરી લેશું। તો આપણે શાકનો વઘાર કરવા માટે પેનમાં 2 ટેબલસ્પૂન તેલ એડ કરશું। ઝીણું ચોપ કરેલું લસણ એડ કરશું। લસણ થોડું હલકું બ્રાઉન કલરનું સતળાઈ જાય ત્યારબાદ તેમાં આપણે 1/4 ટીસ્પૂન હિંગ એડ કરશું। ત્યારબાદ તેમાં આપણે ઝીણી ચોપ કરેલી ડુંગળી એડ કરશું। ડુંગળીને પણ આપણે થોડી હલકી બ્રાઉન કલરની થાય ત્યાં સુધી સતળવા દેશું। આ રીતે સતળાઈ જાય ત્યારબાદ તેમાં આપણે બાફેલા કારેલા એડ કરી દેશું। ત્યારબાદ આપણે કારેલાને પણ 1 મિનિટ સુધી આ રીતે તેલમાં સાતળી લેશું। કારેલા થોડા સતળાઈ જાય ત્યારબાદ તેમાં આપણે મસાલા એડ કરશું। તો 1.5 ચમચી લસણવાળું મરચું એડ કરશું, 1 ચમચી ધાણા જીરું, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું। આપણે બાફતી વખતે પણ મીઠું એડ કર્યું તો અહીંયા ધ્યાનથી એડ કરવાનું છે। 1/4 ટીસ્પૂન હળદર એડ કરશું। હવે આપણે બધા મસાલાને એકદમ સારી રીતે કારેલામાં મિક્સ કરી લેશું। આ રીતે બધા મસાલામાં કારેલા સતળાઈ જાય ત્યારબાદ તેમાં આપણે 1 થી 1.5 ચમચી ગોળ એડ કરશું। ગોળની જગ્યાએ તમે ખાંડ પણ એડ કરી શકો છો, પણ ગોળ નાખવાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે અને શાક જરા પણ કડવું નથી લાગતું। હવે આપણે ગોળને પણ એકદમ સારી રીતે કારેલામાં મિક્સ કરી લેશું। તો આપણે કારેલા બધા મસાલામાં એકદમ સરસ 1 મિનિટ સુધી ચડી જાય ત્યારબાદ તેમાં આપણે ચણાનો લોટ એડ કરશું। તો આપણે શેકેલો ચણાનો લોટ રાખ્યો હતો તે 2 થી 3 ચમચી એડ કરી દેશું। ઉપર થોડું આ રીતે પાણી છટકાવી દેશું અને ઢાંકણ બંધ કરીને 1 મિનિટ સુધી થવા દેશું। આ સમયે ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે। હવે આપણે 1 મિનિટ પછી ઢાંકણ ખોલી લેશું અને કારેલાનું શાક જોઈ લેશું। તો આપણું કારેલાના શાકમાં ચણાનો લોટ એકદમ સારી રીતે મિક્સ થઈ ગયો છે। ઉપર પાણી છટકાવવાથી કારેલામાં ચણાનો લોટ એકદમ સારી રીતે મિક્સ થઈ જાય છે। તો આપણું કટકી કારેલાનું શાક તૈયાર છે। છેલ્લે લીલા ધાણા એડ કરશું અને શાકને સર્વિંગ પ્લેટમાં કાઢી લેશું।
તો આપણું એકદમ સુપર ટેસ્ટી અને ખાવામાં જરા પણ કડવું ન લાગે તેવું કટકી કારેલાનું શાક તૈયાર છે। તો ફ્રેન્ડ્સ, તમને આ ભરવાની માથાકૂટ વગરના કારેલાની શાકની રેસીપી પસંદ આવી હોય તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો અને તમારા અનુભવ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી શેર કરજો। અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરજો જેથી મારા આવતા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે। બાય બાય ફ્રેન્ડ્સ, ફરી મળીશું એક નવી રેસીપી સાથે। થેન્ક યુ ફોર વોચિંગ। તો ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપીઓ પસંદ આવતી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો અને બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરજો જેથી મારા આવતા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે। બાય બાય ફ્રેન્ડ્સ।